શું આપણે જેટલા કામોને હાથમાં લઈએ એ કામોને શરૂ કરતા પહેલા એને લગતું આયોજન બનાવવું પડે. આપણી ભાષામાં કહી તો એને લગતું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. મારે યાર ઓલો હે બેઠો બેઠો હાવ મારા મોઢા હમું જોવે પણ કઈ બોલતો નથી. તારે કઈ બોલવું હે? તું કેતો ના બોલું, મારું મન થાય ને તો બોલું. તું કાંઈ નહીં, મને એવું ફેર પડે. અને તું આને લાયક એ નથી. જા તું ત્રિકોણમિતિ શીખ. તું કેતો ના શીખું, મારું મન થાય ને તો શીખ. જાને ભાઈ તું કેતો ના જાવ, મારું મન થાય ને તો જાવ. જા નીકળ. તું હે યાર જા. મારે જાવું ને એટલે જાવ, તું કેતો હું ના જાઉં ભાઈ. કે કોઈ બે વ્યક્તિઓ હોય કે બે વ્યક્તિઓ સરખા ટેલેન્ટ વાળા હોય, સરખી ડિગ્રી વાળા હોય અને બંનેને પોતપોતાનું કામ સરખી રીતે જ આવડતું હોય. હવે બંને વ્યક્તિઓને એક કામ સરખી રીતે આપવામાં આવે અને બંનેને સરખો ટાઈમ આપવામાં આવે. એમાંથી એક વ્યક્તિ હોય ટાઈમ ટેબલ સાથે કામ કરે કે ઈ કામને 3 દિવસ વડે ભાંગી નાખે કે એક દિવસના અંતે હું આટલું કરી લઈશ, 2 દિવસના અંતે આટલું કરી લઈશ ને ત્રીજા દિવસના અંતે હું આટલું કરી લઈશ. અને બીજે સામે હોય આડે આપણી જેમ ઠોકતો હોય કે 3 દીમાં નહીં થાય તો કઈ ચોથે દિવસ કરી નાખે. એ બે પાસે ટેલેન્ટ સરખો, ડિગ્રી સરખી, કામ પણ સરખું, અનુભવ પણ સરખો, પણ એક કામને ટાઈમ ટેબલ દ્વારા કે ફિક્સ કરી નાખે કે આ એક દિવસના અંતે આટલું કામ કરીશ, 2 દિવસના અંતે આનું અને ત્રીજા દિવસેના અંતે આટલું, એટલે કે 3 દિવસમાં થઈ જાય. હવે આ બે માંથી કામ કોનું સમયસર થશે? ઓબ્વિયસલી જેને ટાઈમ ટેબલ બનાવ્યું છે એનું. ઓલાનું થઈ જાય પણ એવું બની શકે કે એનું કામ લેટ પણ આવે. એટલે કે ટાઈમ ટેબલ કોઈ પણ કામ હોય, કોઈ વિદ્યાર્થીથી માંડીને શેઠ સફળ બિઝનેસમેન સુધીમાં ગમે એના જીવનમાં ટાઈમ ટેબલ તો જરૂરી જ છે. પણ એ પહેલા જય હિન્દ, જય જય ગુજરાત. પ્રેસ ધ બેલ આઇકન અને સબસ્ક્રાઇબ ટુ માય યુટ્યુબ ચેનલ. ધન્યવાદ. તું કહેશ કે ટાઈમ ટેબલ જરૂરી છે, ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, આમ ને તેમ ને કામ સારું થાય, પણ તારું કાલનું શું થાય એ તને ખબર છે? કાલનું તો થોડીક વાર પછી તારું શું થાય એ તને ખબર છે? મારું થોડીક વાર પછી તો બહેણે નીકળ ને પછી ખબર પડે તને. જા ને ભાઈ મગજ ખાતો. તું કેતો હું ના જાઉં, મારું મન થાય ને તો જાવ. તારું મન હોય તો જા ને, ના હોય તો નથી મારું મન. લે બોલ. નીકળ ને ભાઈ. હજી તારી ઇંગ્લિશ ના જોડીએ શબ્દો વાંચતા શીખવાના, એ શીખ પછી જોઈ. ના યાર એવું નથી કે આપણે કાલનું કે કાલની ચિંતા, પરમ દિવસની કે આગલી ભવિષ્યની આપણે ખબર નથી એટલે ટાઈમ ટેબલ બનાવવું ન જોઈએ. ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. આપણે ટાઈમ ટેબલ દ્વારા કાલની, પરમ દિવસેની કે આગલા 1 અઠવાડિયાની ખબર પડશે કે હું 1 અઠવાડિયા પછી આ કામ કરતો હોઈશ. હું તો કહું તમે બને ત્યાં સુધી 1 દિવસનું, 3 દિવસનું, અઠવાડિયાનું, વર્ષનું કે 1 દિવસનું, નાનામાં નાનું 1 દિવસથી માંડીને મોટામાં મોટું 5 વર્ષ સુધીનું ટાઈમ ટેબલ બનાવી શકો. 1 દિવસનું બનાવવું હોય તો સાવ સિમ્પલ છે. સવારે ઉઠીને આખા દિવસનું આયોજન કરી નાખો કે આ ટાઈમ મુજબ હું હાલીશ જ. એમાં લખી નાખો હું આ ટાઈમ થી આ ટાઈમ આજ કરીશ, આ ટાઈમ થી આજ કરીશ અને એ ટાઈમ મુજબ હું હાલીશ જ. 3 દિવસનું કરવું હોય તો તમે 3 દિવસે અડધી કલાક કાઢીને 3 દિવસનું આયોજન કરી શકો. અઠવાડિયાનું કરવું હોય તો તમે અઠવાડિયામાં 2 દિવસ અડધી કલાક કાઢીને આયોજન કરી શકો કે હું આ દિવસે આ ટાઈમે આ કરતો હોઈશ, આ દિવસે આ ટાઈમે આ કરતો હોઈશ, આવી રીતે. અને વર્ષનું, 5 વર્ષનું લાંબા ગાળાનું ટાઈમ ટેબલ બનાવો ને તો એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કે બેસ્ટમાં બેસ્ટ છે. એ ટાઈમ ટેબલ બનાવી નાખવાનું. 1 દિવસ કે ગમે આખો દિવસ કાઢીને તમે બનાવી શકો અને દર મહિને 15 દિવસે તમે એના પર નજર ફેરવી શકો કે જે ટાઈમ ટેબલ મુજબ ચલાય છે કે નહીં એ વાતની પુષ્ટિકરણ માટે. આપણે ઘણી બધી એવી સફળ વ્યક્તિઓને જોઈએ છે જેને પોતાના આગળના 20 વર્ષનું વિઝન ક્લિયર હોય. એ આગળના 20 વર્ષ માટે તેઓ શું કરવાના છે એ વાતની એમને ખબર હોય. એમેઝોન કંપનીના માલિક જેફ બેઝોસ, એમેઝોન કંપનીના માલિક જેફ બેઝોસ 2 વખત એટલે બોલ્યો તને કઈક સમજાય? જે ઈ જ કંપની જે તું જીનતી ઓર્ડર કરતો ને, મેં હું ઓર્ડર કર્યું જીનતી? તો તને ખબર હોય જીનતી માં શું આવે, શું કરતો એ ખબર કે એમેઝોન કંપનીના માલિક જેફ બેઝોસ એને પણ પોતાનું વિઝન ક્લિયર હતું. એટલે જ તો એક સમયે પોતાની બેંકની નોકરી છોડી અને તેઓ એક નાનકડી ગેરેજમાં પોતાની નાનકડી કંપનીની શરૂઆત કરી અને આજે વિશ્વના એકમાત્ર સેન્ટી બિલિયનર વ્યક્તિ છે. જીઓનો પ્લાન આપણે ભારતમાં હાવ
ધબધબાટી બોલાવી દીધી છે ને એની ક્યાં આપણે હવે વાત કરવી. જીઓ થકી તો દુનિયાભરમાં આજે સસ્તામાં સસ્તું ઇન્ટરનેટ મળતું હોય ને તો એ ઇન્ડિયામાં છે. કે જીઓના લોન્ચ પેલા શું એનું કઈ આયોજન નહીં હોય? શું કે જીઓ લોન્ચ થયું ને કે મનમાં આવ્યું તરત લોન્ચ થયું હશે? ના, આ લોન્ચ પેલા પણ ઘણા બધા પ્લાનિંગ હશે. આ 1, 2, 5 નહીં પણ 15, 20, 25 વર્ષની મહેનત હશે. એટલે હવે 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ અઠવાડિયાનું ટાઈમ ટેબલ બનાવીએ અને તેના પર અમલ મૂકીએ. અમલ નહીં મૂકીને એમને ખાલી અહીંયા ટીંગાડી રાખશી તો કોઈ જાતનો ફાયદો નથી. એટલે કે ટાઈમ ટેબલ બનાવો તો એના પર અમલ મૂકો અને મૂકો. કે 1 દિવસ, 2 દિવસ અઠવાડિયાનું બનાવો. ધીરે ધીરે ટેવ પડતી જાય તો તમે 15 દિવસનું કરી શકો અને 6 મહિના, 12 મહિના કે વધુમાં વધુ આપણે 12 મહિનાનું લાગુ પડે. 5 વર્ષ ને 10 વર્ષ ને 20 વર્ષ સુધીનું આપણે લાગુ પડે નહીં. તું ખાલી 15 મિનિટનું બનાવીને એના પર અમલ કરીશ ને તોય મારો વિડીયો વસૂલ છે. હા, ઈ તો તારા ભેગો રહું, તું જેમ કરે હું કરું, એમાં શું હોય? એમાં હું કરું? જો તમે વિદ્યાર્થી હોય તો તમે 1, 2, 3 દિવસનું ટાઈમ ટેબલ બનાવી શકો. 3 દિવસને ડિવાઈડ કરી શકો કે આ પહેલા દિવસે હું આ ચેપ્ટર માંથી આ ક્લિયર કરી નાખીશ, બીજા દિવસે આ ચેપ્ટર માંથી આ ક્લિયર, ત્રીજા દિવસે આ ચેપ્ટર માંથી આ ક્લિયર કરી નાખીશ. કે આ સિમ્પલ. નહીતર તમે દરરોજ ઉઠીને રોજની 10 મિનિટમાં રોજનું ટાઈમ ટેબલ બનાવી શકો કે આ ટાઈમે હું સ્કૂલેથી આવીને ક્લાસે જઈશ, ક્લાસેથી છૂટો થઈને હું ટાઈમે આટલી વાર રમીશ, આટલી વાર વાંચીશ, આટલી વાર આ ચેપ્ટર કરીશ. આ મુજબનું ટાઈમ ટેબલ બનાવો. તમે કોઈ જોબ ઉપર હોય તો અઠવાડિયાનું બનાવી નાખો કે આ અઠવાડિયામાં મને ઉપરથી આટલા કામો મળશે અને આ કામોને હું આવી રીતના ડિવાઈડ કરીને 1, 2, 3 દીમાં પૂરા કરીશ અને સમયસર કરીશ. હકીકતમાં ટાઈમ ટેબલ છે ને એ તમને અને તમારા કામને જોડે છે. કે ટાઈમ ટેબલ છે એ તમને અને તમારા કામને જોડે છે. એટલે ટાઈમ ટેબલ બનાવો અને તેના પર અમલ મૂકો. શરૂઆતમાં 1 દિવસનું બનાવી શકો, પછી 2 દિવસ, પછી લાંબા ગાળાનું કરી શકો. અને આપણે કઈ 15 વર્ષ અને 20 વર્ષના જરૂર નથી. એટલે 1 વર્ષનું વિઝન જો આપણે થોડું ક્લિયર થતું થાય ને તોય બસ કહેવાય. नोवल कोरोना वायरस को फैलने से रोका जा सकता है. खांसते या छींकते वक्त हमेशा अपने मुंह को रुमाल. દર વખતની જેમ આ વખતે પણ આવીને મારા વિડીયોને પ્રેમપૂર્વક જોવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ. અંતે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આઈ લવ યુ.